હાજર છે ઇન્ડિયાબુલ વેન્ચર્સના કરણ શાહ. કરણ, આપનું સ્વાગત છે CNBC બજાર પર. અને સૌથી પહેલા રૂપિયાની વાત કરીએ. વીકનેસ આવી છે 71.23 પર, અને ખાસ જે US ચાઇના ટ્રેડ ડીલ છે તેના કારણે પણ ડોલર પર સીધી અસર પડશે. કઈ રીતે જુઓ છો તમે રૂપિયાને હવે? હેલો કરણ, આપને અવાજ આવે છે? yes, if you can just repeat the question. જી, રૂપિયાની વાત કરી રહ્યા છીએ આપણે. ખાસ US ચાઇના ની તરફથી જે ખાસ ડીલ છે તો તેના કારણે પણ ડોલરને અસર પડશે. રૂપિયો વીક થયો છે, કઈ રીતે જોઈ રહ્યા છો તમે રૂપિયાને, કરણ? યસ યશ, જેવી રીતે અનસર્ટનિટી બની રહી છે US ચાઇના ટ્રેડ ટોક્સના ફ્રન્ટ પર, તો કંઈ ના કંઈ વોલેટિલિટી આપણને જોવા મળશે રૂપિયામાં. અને આજનું જે વીકનેસ જે છે એ કંઈ ના કંઈ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન ડેટા જો ઇન્ડિયાનો આવ્યો હતો એ પણ ખરાબ આવ્યો હતો, તો કંઈ ના કંઈ પ્રાઇસમાં એ પણ ફેક્ટર ઇન થઈ રહ્યું છે. તો મને લાગે છે કે આ વીકનેસ જે છે રૂપિયામાં એ કન્ટિન્યુ રહેશે. અને ઉપરમાં અગર ટેકનિકલી વાત કરું તો 7130 અને 7150 જે ફ્યુચર્સ, ઓક્ટોબર ફ્યુચર્સની વાત કરું તો એ ક્રિટિકલ રેઝિસ્ટન્સ ઝોન છે. જો અગર 7130 ઉપર અગર સસ્ટેન થાય છે મે બી, તો આપણને મે બી 7150, 7170 સુધીના લેવલ્સ પણ જોવા મળી શકે છે. તો બ્રોડલી મને લાગે છે એકવાર બાયસ અપસાઇડ જ રહેશે, અને નીચેમાં મે બી 7115, 7120ના આસપાસના લેવલ્સ પર આપણે એકવાર બાય કરીને ચાલી શકીએ, અને ઉપરમાં પાછું 7150, 7170 સુધીના લેવલ્સ જોવા મળી શકે છે. ઓકે, તો 7170 સુધીના લેવલ્સ આપણને જોવા મળી શકે છે. તેને જોતા અહીંયા એક હજુ પણ વીકનેસ આપણે એક્સપેક્ટ કરવી જોઈએ, જ્યાં સુધી રૂપિયાની આપણે વાત કરી રહ્યા છીએ. તો હવે સૌથી વધારે ફોકસ આપણું જે ખાસ બનતું જોવા મળી રહ્યું છે તે છે ક્રૂડ માટેનું, કારણ કે કાચા તેલની કિંમતોમાં જે ઉપલા સ્તરેથી આપણને પ્રેશર જોવા મળી રહ્યું છે, ત્યારે સ્થાનિક બજારમાં ભાવ 1% ઘટતા જોવા મળ્યા છે. બ્રેન્ટની કિંમત $60 નીચે રહી છે. હકીકતમાં સાઉદી અરબના ઇરાનિયન ઓઇલ ટેન્કર પરના હુમલાના કારણે કિંમતોમાં લગભગ 3% વધારો જોવા મળ્યો હતો, પણ અમેરિકાના નબળા અર્થતંત્રના આંકડાઓના કારણે હવે ઉપલા સ્તરેથી દબાણ પણ જોવા મળી રહ્યું છે. 1.5% વધુ 3818 પર સ્થાનિક બજાર. આંતરરાષ્ટ્રીય બજારમાં 0.5%ની આસપાસની નબળાઈ સાથે બ્રેન્ટ 59.40 પર, 53.54 પર નાયમેક્સ 2%થી વધુ નબળાઈ. કારણ અહીંયા શું ઓબ્ઝર્વેશન તમારા? અને જ્યાં સુધી વાત છે આ બધા નંબર્સની, ઓવરઓલ આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, ક્રૂડ હજુ પણ વીકનેસ બતાવશે? મને લાગતું નથી કે બહુ વધારે મેજર વીકનેસ આપણને જોવા મળશે ક્રૂડમાં, બિકોઝ એક તરફ આપણે જોયું તો ઓપેકના સાઇડથી પણ થોડું ઘણું કન્સ્ટ્રક્ટિવ ટોક્સ હતા કે મે બી પ્રોડક્શન કટ ઓર થશે, કાં તો પછી નોન ઓપેક નેશન્સથી થોડી ઘણી સપ્લાય ઓછી હશે એક્સપેક્ટેડ કરતા. તો કંઈ ના કંઈ એક નીચેના લેવલ્સ પર થોડો ઘણો એક સપોર્ટ બની જશે એના લીધે. અને પ્લસ જો અગર US ચાઇના ટ્રેડ ટોક ફ્રન્ટ પર પણ અગર આપણને કાંઈ પણ કન્સ્ટ્રક્ટિવ સ્ટેપ્સ જોવા મળે છે, તો એ પણ કંઈ ના કંઈ પ્રાઇઝસને એકવાર થોડો ઘણો સપોર્ટ આપશે. હાલની વાત કરીએ તો મને લાગે છે કે આજે જેમ ટ્રેડ બેલેન્સ ડેટા આવ્યો તો ચાઇનાનું, કંઈ ના કંઈ એ પણ એના પર અપસાઇડ એની લિમિટ કરી રહ્યું છે. અને પ્લસ જે હમણાં અનસર્ટનિટી બની રહી છે US ચાઇના ટ્રેડ ટોકના લીધે, એના લીધે પણ બહુ મેજર એક અપસાઇડ આપણને જોવા નથી મળતું. તો આ જ્યાં સુધી અનસર્ટનિટી સોલ્વ નથી થતી, મને લાગે છે એકવાર આપણને એક સીમિત દાયરાનું ટ્રેડ જોવા મળશે. નીચેમાં મે બી 3750 સુધીનું એક લેવલ બહુ ક્રિટિકલ છે સપોર્ટ, અને ઉપરમાં પાછું 3900, 3950 સુધીની એક રેન્જ આપણને જોવા મળશે. ટ્રેડિંગ સ્ટ્રેટેજીથી પોઈન્ટ ઓફ વ્યૂથી મને લાગે છે કે અગર આજના માટે અગર આપણે જોઈએ તો થોડું ઘણું, સિન્સ ચાઇનાનો ડેટા પણ થોડું ઘણું નેગેટિવ હતો, તો બાયસ કંઈ ના કંઈ ઉપરના લેવલ પર એકવાર થોડી ઘણી સેલિંગ જોવા મળશે, બટ ડાઉનસાઇડ વિલ બી લિમિટેડ. તો નીચેમાં 3780, 3750 સુધીના સપોર્ટ પ્રાઇઝસની ડાઉનસાઇડ હોલ્ડ કરી રાખશે. ઓકે, તો આ પરિસ્થિતિમાં આપણે જોઈ રહ્યા છીએ, જ્યાં સુધી લેવલ સ્પેસિફિક આપણે વાત કરીએ છીએ તો ક્રૂડ માટે અને જે લેવલ્સ છે તેને આપણે ખાસ ધ્યાનમાં રાખીશું, જે સલાહ છે તેને ધ્યાનમાં રાખીને આપણે કારોબાર કરીશું. તો ઓવરઓલ અત્યાર પૂરતો તો ટ્રેન્ડ જે છે તે વીકનેસનો જરૂર જોવા મળી રહ્યો છે, તેને ધ્યાન રાખીશું આપણે. નેશનલ ગેસની આપણે વાત કરીએ છીએ તો નેશનલ ગેસમાં લગભગ 2% આસપાસની તેજી રહેતા ઓલમોસ્ટ MCX પર ભાવ જે છે તે 162 આસપાસ પહોંચતા જોવા મળેલા છે. અને નેશનલ ગેસની જે પરિસ્થિતિ છે તે પણ ખાસ હમણાં વોલેટિલિટીથી આજના દિવસે ઓલમોસ્ટ 3.5%થી વધુની મજબૂતી 163.80 પર આ ભાવ છે. કરણ, શું ઓબ્ઝર્વેશન તમારા, જ્યાં સુધી આપણે નેશનલ ગેસની વાત કરીએ છીએ તો ખાસ એવી વોલેટિલિટી અત્યારે જોવા મળી રહી છે આપણને? રાઇટલી સેડ, વોલેટિલિટી ઘણી જોવા મળી છે આપણને રિસેન્ટ ડેઝમાં. અને ટેકનિકલી પોઈન્ટ ઓફ વ્યૂથી અગર હું વાત કરું તો રિસેન્ટ આપણે એક સારું ઘણું કરેક્શન જોયું હતું ઉપરથી 175ના લેવલ્સથી, જે હમણાં બોટમ્સ બનાવ્યું હતું 156 સુધીના લેવલ્સ પર. આજનું જે પુલબેક છે એ કંઈ ના કંઈ એક ટેકનિકલ પુલબેક છે, જે શોર્ટ કવરિંગ મૂવ આપણે ગણી શકીએ, અને મને લાગે છે કે આ શોર્ટ કવરિંગ મૂવ હજી કન્ટિન્યુ થઈ શકે છે.
તો મને લાગે છે નીચેમાં એકવાર પાછું 162 સુધીના લેવલ્સ એક સારા રહેશે. 159 જ્યાં સુધી હોલ્ડ કરે છે એકવાર બાઇંગનું મોમેન્ટમ બની રહેશે. 162 ના લેવલ્સ ઇઝ ગુડ ફોર બાઇંગ. ઉપરમાં મે બી આપણને 166 167 સુધીના લેવલ્સ વિધિન અ ડે ઓર ટુ જોવા મળી શકે છે. તો સ્ટ્રેટેજી પોઈન્ટ ઓફ વ્યૂથી મને લાગે છે એકવાર બાઇંગ સાઇડ પર જ રહેવું જોઈએ. ઓકે, તો આ વ્યૂ અહીંયા ખાસ હમણાં બાઇંગ સાઇડ 166ના ટાર્ગેટ માટે ખરીદવાની સલાહ નેચરલ ગેસ માટે આપણને બનતી જોવા મળી રહી છે. સ્ટોપ લોસ ખાસ ધ્યાન રાખવાનો છે. 159ના સ્ટોપ લોસ સાથે અહીંયા કારોબાર કરવાની સલાહ છે. તો હવે વાત કરીએ સોનાની. શરૂઆતી નરમાશ બાદ સોનાની કિંમતોમાં તેજી રહી અને સ્થાનિક બજારમાં ભાવ 0.5% વધ્યા. જો કે વૈશ્વિક બજારમાં $1500 પણ નીચે કારોબાર થતો જોવા મળી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારની જ્યાં સુધી વાત કરીએ છીએ તો અને જે એક પરિસ્થિતિ હવે 1493 પર આવ્યા છે, 5% આસપાસની મજબૂતી છે. સ્થાનિક બજારમાં જે નબળો રૂપિયો છે તેનો ટેકો મળી રહ્યો છે. તેથી આપણે સ્થાનિક બજારમાં જોઈ રહ્યા છીએ 38,177 પર 0.5%થી વધુની મજબૂતી. કરણ, સોનું કઈ રીતે જુઓ છો? સ્ટેબલ થયું છે, પણ હવે દિવાળી પણ આવી રહી છે, તો એને જોતા પણ વ્યૂ અહીંયા ખાસ બનતો જોવા મળશે. યસ, મને લાગે છે જ્યાં સુધી યુએસ ચાઇના ટ્રેડ ટોક્સ પર કંઈ ના કંઈ કન્સ્ટ્રક્ટિવ ડિસિઝન નથી આવતું ત્યાં સુધી વોલેટિલિટી રહેશે. અને એના ઉપરાંત આપણે જોઈએ તો બ્રેક્ઝિટને લઈને પણ ઘણી અનસર્ટનિટી જોવા મળી રહી છે માર્કેટમાં. તો એ કંઈ ના કંઈ આ જ્યાં સુધી રિઝોલ્વ નહીં થાય ત્યાં સુધી એકવાર વોલેટિલિટી આપણને ડેફિનેટલી જોવા મળશે. તો રિસેન્ટલી આપણે જોયું હતું ફ્રાઇડેના કે જેમ કોમેન્ટ્સ આવ્યા હતા ટ્રમ્પના એમના થ્રુ કે પાર્શિયલ ડીલ મે બી ફેઝ 1 કમ્પ્લીટ થઈ ગયું છે અને દે માઇટ બી સાઇનિંગ સૂન. બટ આજે પાછું થોડી અનસર્ટનિટી પાછી ઊભી થઈ છે વેર ચાઇના હેઝ આસ્ક્ડ કે વી સ્ટીલ વોન્ટ ટુ રીનેગોશિએટ, કે એ લોકોને પાછું એકવાર નેગોશિએટ કરવું છે રિગાર્ડિંગ બિફોર સાઇનિંગ ધ ડીલ. તો આ પાછી એક અનસર્ટનિટી ના લીધે આપણે એક પાછું ઘણું એક થોડી ઘણી અપસાઇડ જોવા મળી છે આપણને ગોલ્ડ સિલ્વરમાં. તો મને લાગે છે ઓવરઓલ બીકોઝ ઓફ ધીસ અનસર્ટનિટી વોલેટિલિટી વિલ બી હાયર અને બાયસ કંઈ ના કંઈ મે બી બ્રોડલી હજુ ઉપરની સાઈડ જ રહેશે. બિકોઝ અગર આપણે જોઈએ તો ગ્લોબલ ઇકોનોમી સ્લોડાઉન પણ થઈ રહ્યું છે, તો કંઈ ના કંઈ એ પણ એક ફેક્ટર છે જે પ્રાઇઝિસને ઓર ઉપરની સાઈડ પુશ કરી શકે છે. તો આજના પોઈન્ટ ઓફ વ્યૂથી મને લાગે છે કે સિન્સ આજે બીજું ઓર કોઈ મેજર એક પણ ડેટા નથી, તો એકવાર બાયસ થોડું ઘણું એક બુલિશ રહી શકે છે. તો નીચેમાં 38,070 38,100 આસપાસના બાય કરી શકીએ અને ઉપરમાં 38,350 સુધીના લેવલ્સ આપણને મે બી ઇન્ટ્રાડે કે 1 or 2 ડેઝમાં જોઈ શકે છે. તો સ્ટ્રેટેજી પોઈન્ટ ઓફ વ્યૂથી મને લાગે છે એકવાર બાય કરીને ચાલવું જોઈએ. ઓકે, તો અત્યારે પૂરતું ખરીદવાની સલાહ આપણને 38,350ના ટાર્ગેટ માટે 37,900નું સ્ટોપ લોસ બને છે અને 38,070 આસપાસથી ખરીદવાની સલાહ બનતી જોવા મળે છે. તેને ધ્યાન રાખી અને કારોબાર કરીશું. આગળ હવે ચાંદીની વાત કરી લઈએ છીએ તો ત્યાં પણ આપણને 0.5%નો વધારો એક સમયે જોવા મળ્યો હતો. વૈશ્વિક બજારમાં $17 આસપાસ ભાવ જે છે તે પહોંચતા જોવા મળી રહ્યા છે. તો આ પરિસ્થિતિમાં આપણે ચાંદીની વાત કરી રહ્યા છીએ. લેવલ્સ તમે જ્યાં સુધી જુઓ છો તો તમને અત્યારે જોવા મળે છે 45,572 પર. સ્થાનિક બજારમાં આપણે 0.5%થી વધુની મજબૂતી જોઈ રહ્યા છીએ. નબળા રૂપિયાનો સપોર્ટ અહીંયા પણ. આંતરરાષ્ટ્રીય બજારની જો વાત કરીએ 17.60 પર તમે જુઓ છો મજબૂતી છે 0.34% આસપાસની. તેને એક ખાસ ધ્યાન રાખીશું. ઓવરઓલ પોઝિટિવિટી આવી છે ખરી થોડી ઘણી ચાંદીમાં પણ. તો સોનાની જેમ ચાંદી માટે પણ પોઝિટિવ વ્યૂ કે પછી અહીંયા થોડો બેઝ મેટલ ઇફેક્ટ પણ જોઈ રહ્યા છો તમે કરણ? એકચ્યુઅલી થોડું ઘણું બાયસ અપસાઇડ રહેશે, બટ અપસાઇડ થોડી લિમિટેડ રહેશે બિકોઝ ઓવરઓલ બેઝ મેટલ કોમ્પ્લેક્સમાં થોડી ઘણી વીકનેસ જોવા મળી છે. બટ મને લાગે છે એક વાર તો પણ બાઇંગ સાઇડ પર જ રહેવું જોઈએ. અપસાઇડ અહીંયાથી મે બી થોડું લિમિટેડ હશે. તો ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી મને લાગે છે જ્યાં સુધી પાછું 650 સુધીના લેવલ્સ 45,650 ક્રોસ નથી કરતું ત્યાં સુધી બહુ મેજર એક અપસાઇડ ટ્રિગર નહીં મળે. બટ વન્સ ઇટ ક્રોસીસ તો મને લાગે છે એકવાર પાછું 45,800 46,000 સુધીના લેવલ્સ આપણને જોવા મળી શકે છે. બટ બાયસ એકવાર બુલિશ જ રહેશે તો એકવાર નીચેમાં બાય કરીને ચાલવું જોઈએ. ઓકે, તો ખરીદી કરી અને ચાલવાની સલાહ આપણને અહીંયા ખાસ બનતી જોવા મળે છે. તેને ધ્યાન રાખીએ અને કારોબાર કરતા રહીશું. તો હવે બેઝ મેટલ્સની વાત કરી લઈએ. આપણને જોવા મળે છે ખરાબ વૈશ્વિક સંકેતોથી બેઝ મેટલ્સ પર કારોબારની શરૂઆતથી જ દબાણ જોવા મળ્યું છે અને સ્થાનિક બજારમાં નિકલ અને લેડ લગભગ 1% તૂટતા જોવા મળ્યા છે, જ્યારે ઝિંક અને કોપરમાં નરમાશ સાથે કારોબાર છે. એલ્યુમિનિયમમાં થોડી એવી મજબૂતી ખાસ આપણને બનતી જોવા મળેલી છે, તો તેને ધ્યાન રાખીશું. 0.11% આસપાસ 133.85. કોપર વીક થયું છે 0.5% આસપાસ નિયરલી. નિકલ આટલા દિવસોના સ્ટ્રોંગ મૂવ બાદ હવે 1250થી નીચે 1238 પર આજે 0.82%ની નબળાઈ આજના દિવસે. સૌથી વધારે નબળાઈ ત્યાં બને છે. આ સિવાય તમે લેડ જુઓ છો તો લેડમાં પણ આપણને 155.60ના લેવલ્સ અહીંયા પણ મોટી નબળાઈ છે અને ઝિંકમાં પણ 0.5% આસપાસની નબળાઈ છે. તો ઓવરઓલ તો વીકનેસ જ છે. એક એલ્યુમિનિયમ થોડું સ્ટેબલ જોવા મળી રહ્યું છે. કારણ આજે એક ઓવરવ્યૂ લઈ લઈએ મેટલનું પહેલાં.
રાઈટ. સો બ્રોડલી મને લાગે છે કે જે હિસાબે આપણે ચાઇનીઝ ડેટા જોયો છે એ કંઈ ના કંઈ ઓવરપ્લે કરે છે આજે બેઝ મેટલ કોમ્પ્લેક્સ પર, અને એના લીધે આપણે એક ઉપરના લેવલ્સ પર થોડી ઘણી સેલિંગ પ્રેશર જોઈ રહ્યા છે. સિન્સ અગર આપણને પાછું કોઈ યુએસ ચાઇના ટ્રેડ વોર તરફથી આપણને પાછું કંઈ નવી અપડેટ મળે છે તો દેટ વિલ બી ધ પ્રાઇમ ટ્રિગર ફોર ધ માર્કેટ. બટ કંઈ ના કંઈ ત્યાં સુધી મને લાગે છે એકવાર આપણને એક સીમિત દાયરાનો ટ્રેડ જ જોવા મળશે અને ઉપરના લેવલ્સ પર થોડી ઘણી સેલિંગ પ્રેશર જોવા મળશે, સ્પેશિયલી ફોર લેડ, નિકલ એન્ડ કોપરમાં પણ થોડી ઘણી રિસ્ટ્રિક્ટેડ અપસાઇડ જ છે. તો મને લાગે છે કંઈ ના કંઈ આ ઉપરના લેવલ્સ પર થોડી ઘણી સેલિંગ પ્રેશર આપણને જોવા મળી શકે છે. ઓકે, તો સેલિંગ પ્રેશર હજુ પણ આવી શકે છે જે ટ્રેડ ટોકની પરિસ્થિતિ છે કે તેના કારણે થઈને. પણ એલ્યુમિનિયમ સ્ટેબલ રહી રહ્યું છે એનું કારણ શું આપણે એવું માનવું જોઈએ કે ઓલરેડી બહુ લોઅર લેવલ્સ પર છે, કે પછી તમે કોઈ બીજા રીઝન્સ જોઈ રહ્યા છો એલ્યુમિનિયમ માટે? એલ્યુમિનિયમનું જે આજનું પુલબેક છે એકચ્યુઅલી આઈ એમ નોટ કન્સિડરિંગ ઇટ કે એક મેજર પુલબેક છે. હું આને એક શોર્ટ કવરિંગ મૂવ જ કન્સિડર કરું છું. એવું એકચ્યુઅલી એલ્યુમિનિયમમાં એવું કોઈ સ્પેશિયલ ટ્રિગર નથી જોવા મળ્યું જેના લીધે આપણને પાછું એક અપથ્રસ્ટ જોવા મળે. અને માર્કેટ બ્રોડલી અગર આપણે જોઈએ તો યુએસ અને ટ્રેડ વોરને લઈને બહુ વધારે કન્સર્ન છે. તો કંઈ ના કંઈ વિદાઉટ એની પર્સનલ ટ્રિગર ફ્રોમ ધ કમોડિટી ઇન્ડિવિજ્યુઅલી મને લાગતું નથી કે બહુ એક સારી ઘણી તેજી આપણને જોવા મળશે. તો આ જે લેવલ્સ પર છે મને લાગે છે અહીંયાથી મે બી એકવાર 134, 50, 135 સુધીના લેવલ્સની અપસાઇડ આપણને મેક્સ જોવા મળી શકે છે. હાલાકી ડાઉનસાઇડ પણ આમાં લિમિટેડ જ હશે. મે બી નીચેમાં 132, 50, 133 ઇઝ અ ગુડ સપોર્ટ. બટ ઓવરઓલ ઇટ ઇઝ અ નો ટ્રેડ ઝોન, અને ઉપરના લેવલ્સ પર અગર આપણને મળે તો પાછું એકવાર સેલિંગ કરીને ચાલી શકે છે. ઓકે, તો આ વ્યૂ અહીંયા ખાસ બનતો જોવા મળે છે એલ્યુમિનિયમ માટે. નિકલ અને લીડ આ બંને સૌથી વધારે ઘટાડો આજના દિવસે બતાવી રહ્યા છે. આ બંને પર શું ઓબ્ઝર્વેશન તમારા? નિકલની અગર વાત કરીએ તો નિકલ અને લેડ બંને એવી કમોડિટીઝ છે જે આપણે 2 દિવસ પહેલાની અગર વાત કરીએ તો દે વર નિયર ધ બ્રેકઆઉટ લેવલ્સ, અપસાઇડ બ્રેકઆઉટના પાસે હતા. બટ કંઈ ના કંઈ પાછું ટ્રેડ કન્સર્ન્સ એના પર ઓવરપ્લે થઈને આપણે પાછું એક થોડું ઘણું કરેક્શન જોયું છે અને વી આર અગેન મૂવિંગ ટુ ધ લોઅર બેન્ડ. તો મને લાગે છે નિકલમાં નીચેમાં અગર આપણે વાત કરીએ તો નીચેમાં એકવાર 1220 સુધીનો એક 1200 to 1220 સુધીનો એક સપોર્ટ લેવલ બને છે. તો જ્યાં સુધી પ્રાઇસ 1200ના નીચે સસ્ટેન નહીં થાય કે ક્લોઝ નહીં થાય ત્યાં સુધી બહુ વધારે ડાઉનસાઇડ આપણને જોવા નહીં મળે. અને મે બી પાછું વી કેન સી સમ બાઇંગ ઇન્ટરેસ્ટ કમિંગ ઇન ફ્રોમ દેટ લેવલ્સ, લોઅર બેન્ડથી. અને ઉપરની સાઈડ અગર આપણે વાત કરીએ તો પાછું 1260, 1265 સુધીની એક અપસાઇડ બનાવી રહ્યું છે માર્કેટ. એના ઉપર જ્યાં સુધી આપણને ક્લોઝ નહીં મળે ત્યાં સુધી બહુ સિગ્નિફિકન્ટ અપમૂવ પણ નહીં જોવા મળે. તો બ્રોડલી અગર હું વાત કરું તો નીચેમાં 1200, 1220નો એક સપોર્ટ બને છે અને ઉપરમાં 1260, 65ની એક રેઝિસ્ટન્સ રેન્જ છે. તો બ્રોડલી મને લાગે છે કે માર્કેટ આ રેન્જમાં જ ફરવું જોઈએ. અગર આપણે લોઅર બેન્ડના આસપાસ મળે છે તો એકવાર આપણે બાઇંગ કરીને ચાલી શકીએ વિથ અ સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ ઓફ 1195. અને ઉપરના સાઈડ પર જ્યાં સુધી 1260, 65ના ઉપર ક્લોઝ નથી મળતું ત્યાં સુધી આઈ એમ નોટ એક્સપેક્ટિંગ અ મેજર અપમૂવ. તો આ એક રેન્જ બાઉન્ડ ટ્રેડ રહેશે. તો નીચેના લેવલ્સ અગર આપણે લેવલ્સ મળે તો જ બાય કરવું જોઈએ, નહીં તો પછી ત્યાં સુધી એકવાર અવોઇડ કરી શકીએ છીએ આપણે. ઓકે, તો આ વ્યૂ અહીંયા ખાસ બને છે. અને ઝિંકમાં પણ વીકનેસ છે આજે. તમે શું ધ્યાન રાખો છો? શું સ્ટ્રેટેજી તમારા તરફથી ઝિંક માટે? ઝિંકમાં યસ વીકનેસ થોડી ઘણી દેખાય છે, બટ દેટ ઇઝ બીકોઝ ઓફ ધ ઓવરઓલ કોમ્પ્લેક્સ. તો સિન્સ કોમ્પ્લેક્સમાં ઓવરઓલ થોડી ઘણી વીકનેસ છે એના લીધે આપણે થોડું ઘણું કરેક્શન જોયું છે. બટ કમ્પેરેટિવલી મને લાગે છે કે ઝિંકમાં એક સારું ઘણું બાઇંગ ઇન્ટરેસ્ટ બની શકે છે. નીચેમાં પાછું 185, 50 સુધીના લેવલ્સ પર 185, 185, 50 ઇઝ અ ગુડ લેવલ ટુ ગો લોંગ. અને નીચેમાં 183, 80નો એક સપોર્ટ છે જેના નીચે જે આપણે એક સ્ટોપ લોસ તરીકે યુઝ કરી શકીએ છીએ. અને ઉપરમાં પાછું મને લાગે છે એકવાર આપણને 187, 50, 188 સુધીના લેવલ્સ મે બી જોવા મળી શકે છે. તો ઇન ધ એન્ટાયર કોમ્પ્લેક્સ મને લાગે છે એકવાર ઝિંકમાં આપણે એક બાઇંગ બેટ લઈ શકીએ છીએ. નીચેમાં 185, 50 સુધીના લેવલ્સ પર એકવાર બાય કરીને ચાલી શકે છે. ઓકે, તો આવ્યો અહીંયા ખાસ બનતો આપણને જોવા મળે છે ઝિંક 187.50ના ટાર્ગેટ માટે ખરીદવાની સલાહ છે. એક સારો પોટેન્શિયલ 183.80ના સ્ટોપ લોસ સાથે અહીંયા ખાસ બનતું આપણને જોવા મળે છે. તો અહીંયા એક ખરીદવાની સલાહ છે. ઓકે, કરંટ સમય ગયો છે રજા લેવાનો, જેટલી આપણે ચર્ચા કરી તે માટે આપના ડિસ્ક્લોઝર્સ? નો પર્સનલ ટ્રેડ્સ, બટ ક્લાયન્ટ્સ અમે લોકો સિમિલર લાઇન્સ પર ગાઈડ કરી રહ્યા છે. ઓકે, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે, આ સમગ્ર ડિટેલ્સ શેર કરવા માટે. આ સિવાય જ આજે આપણે ચર્ચા કરી એગ્રી નોન એગ્રી બધી જ કોમોડિટીઝની. એગ્રી કોમોડિટીમાં જે વોલેટિલિટી છે અમુક તેની ચર્ચા કરી, રૂપિયાની આપણે ખાસ વાત કરી છે. હાલ બસ આટલું જ. મને યશને આપશો રજા, જોતા રહો.